नमस्कार, न्यूज फोकस में हूं प्राप्ति पंडे आप सबनु स्वागत करू छू। शुरुआत करिए आज ना मुख्य समाचार थी। त्रण दिवसनी भारत यात्राए आवेल अमेरिकाना संरक्षण मंत्री एस्टन कार्टर अने प्रधानमंत्री नरेन्द्र मोदी वच्चे मुलाकात। बन्ने देश वच्चेना संरक्षण करारना नवीनीकरण सहित संख्याबंध मुद्दे थई चर्चा। संरक्षण उत्पादनोनी खरीदीमां पारदर्शकतानी संरक्षण मंत्री मनोहर पारिकरनी खातरी। सुरक्षा क्षेत्रना विकास माटे संरक्षण उत्पादनना खरीददारोने कराशे प्रोत्साहित। आरोग्यनी दृष्टिए हानिकारक पुरवार मैगी नूडल्सना केन्द्रीय भंडारोमां वेचाण पर प्रतिबंध मुकायो होवानुं जणावता रामविलास पासवान। गुजरातमां पण सेम्पलना रिपोर्टमां वांधाजनक द्रव्य जणाशे तो कार्यवाही करवानुं जणावता मंत्री नितिनभाई पटेल। पाणी पुरवठा माटे राज्य सरकारे पर्याप्त आयोजन कर्यु होवानुं जणावता मुख्यमंत्री आनंदीबेन पटेल। सारा चोमासानी पण आशा। पाणी तंगी अंगे कोंग्रेसना आवेदन पत्र पर आनंदीबेननी प्रतिक्रिया। कोंग्रेस राजकीय अस्तित्व बचाववा हवातिया मारी रही छे। अमदावादमांथी 49 देशी बॉम्ब साथे एक शख्सनी धरपकड़थी चकचार। बॉम्ब बनावनार मुख्य आरोपी अल्ताफ वोन्टेड। प्रधानमंत्री नरेन्द्र मोदीनी आदर्श ग्रामनी परिकल्पनाने चरितार्थ करतुं साबरकांठानुं खोबा जेटलुं पुंसरी गाम देशना प्रथम डिजिटल विलेजनुं गौरव मेळवनार पुंसरी सामाजिक सुधारा क्षेत्रे पण अग्रेसर। शौचालय वगरना घरमां दीकरी नहीं परणावानो निश्चय। राजकोट कच्छ सहित सौराष्ट्रमां आजे पण वरसादी झापटा। साबरकांठामां मार्केट यार्डनुं खुल्लुं अनाज पलळी जता घऊं एरंडा मગફળીને नुकसान। समाचार विगतवार जोईए। भारतनी त्रण दिवसनी यात्रा पर आवेला अमेरिकाना संरक्षण मंत्री एस्टन कार्टरे आजे प्रधानमंत्री नरेन्द्र मोदी साथे मुलाकात करी हती। अमेरिकाना राष्ट्रपति बराक ओबामानी जान्युआरीमां भारत मुलाकात वखते प्रधानमंत्री नरेन्द्र मोदी साथे करायेली चर्चाना अनुसंधाने भारत अने अमेरिका वच्चे 10 वर्ष जूना संरक्षण करारना नवीनीकरण, संरक्षण क्षेत्रे टेक्नोलॉजी, व्यापार, डीटीटीआई सहितना मुद्दे तेमणे द्विपक्षीय चर्चा करी हती। उपरांत तेमणे राष्ट्रीय सुरक्षा सलाहकार अजित डोवाल અને વિદેશમંત્રી સુષ્મા સ્વરાજ સાથે પણ બેઠક કરી હતી। મંગળવારે સાંજે ભારત આવી પહોંચેલા એસ્ટન કાર્ટરનું રાજકીય સન્માન સાથે સ્વાગત કરાયું હતું। ડેપ્યુટી સેક્રેટરી તરીકે અગાઉ 2 વખત ભારતની મુલાકાત લઈ ચૂકેલા એસ્ટન ભારત અમેરિકા વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી રણનીતિ ઘડવામાં મુખ્ય બીજું હોવાનું મનાય છે। संरक्षण मंत्री मनोहर पारिकरे जणाव्युं छे के सुरक्षा क्षेत्रे उजळा परिणामों माटे खरीदनाराओने प्रोत्साहित कराशे। नवी दिल्ली खाते डीटीटीआई पर आयोजित एक कार्यक्रमने संबोधता संरक्षण मंत्रीए जणाव्युं के संरक्षण क्षेत्रे विकासनी अपार शक्यताओ रहेली छे। खास करीने इलेक्ट्रॉनिक्स क्षेत्रे विपुल तको रहेली छे त्यारे संरक्षण क्षेत्रे मेक इन इंडियाना ख्यालने मूर्तिमंत करवा सक्रिय प्रयासो कराशे। दरेक वखते स्पर्धाने महत्व आपवा करता सफळताने महत्व आपवानुं जरूरी बनी जाय छे तेम संरक्षण मंत्रीए जणाव्युं हतुं। संरक्षण उत्पादनोनी खरीदीमां पारदर्शकतानी खातरी पण पारिकરે આપી હતી। વન શોટ ટુ ધે ક્લેપ વેન યુ ટોક અબાઉટ ટોટલ ચેન્જીસ બટ વન થિંગ વિચ આઈ ઇન્ટેન્ડ ટુ ચેન્જ ઇઝ ફર્સ્ટ ઇન પ્રોક્યુરમેન્ટ ધ વેન્ડર બી ટ્રીટેડ એઝ અ પાર્ટનર in defense industry. That atmosphere of suspicion has to go, at least for those vendors who have performed earlier and have proved themselves. આરોગ્યને હાનિકારક એવી મેગી નૂડલ્સ સામે કેન્દ્ર સરકારે પણ લાલ આંખ કરી છે અને કેન્દ્રીય ભંડારોમાં મેગીના વેચાણ પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે। ગુજરાત સરકારે પણ તકેદારીના ભાગરૂપે મેગીના નમૂના તપાસ માટે મોકલી આપ્યા છે જેનો રિપોર્ટ આવતીકાલ સુધીમાં આવી જશે। આ રિપોર્ટને કેન્દ્ર સરકારને મોકલી આપવામાં આવશે। આરોગ્ય માટે હાનિકારક એવા મેગી નૂડલ્સ મુદ્દે સરકાર કોઈપણ બાંધછોડ કરવા માંગતી નથી। કેન્દ્ર સરકારે તેના ભંડારોમાં વેચાણો ઉપર પ્રતિબંધ લાદી લીધો છે। ફ્યુચર ગ્રુપે પણ બિગ બજારમાં મેગીના વેચાણને બંધ કરી દીધું છે। કેન્દ્રીય ખાદ્યાન્ન મંત્રી રામવિલાસ પાસવાને કહ્યું હતું કે જો કંપની કસૂરવાર સાબિત થશે તો તેની સામે આકરા પગલાં લેવામાં આવશે।
મેગીની જાહેરાત કરનારા અભિનેતાઓ સામે પણ પગલાં લેવાની કેન્દ્રીય મંત્રીએ ચીમકી ઉચ્ચારી છે. यदि उसमें सामान मिलाया जाता है जिसे लीड के संबंध में कहा जाता है और भी चीजें हैं, तो यदि वो हेल्थ के लिए इंजूरियस है और शिकायतें आती है तो निश्चित रूप से कंपनी के खिलाफ में कार्रवाई होगी. जो सेलिब्रिटीज है, जो विज्ञान, जो ब्रांड एम्बेसडर्स वगैरह हैं, वो क्या बोलते हैं, उन्होंने क्या कहा है कि क्या कि उसके गुण के संबंध में क्या क्या चीजें कही है, वो गुण जो है वो सही है कि नहीं है, जो कंटेंट्स उन्होंने कहा है वो सही है कि नहीं है, उसके ऊपर में जांच होगी. ગુજરાત સરકારે પણ મેગી નૂડલ્સના નમૂના લઈને તેને તપાસ માટે મોકલી આપ્યા છે. દરેક જિલ્લા અને મહાનગરપાલિકામાંથી નમૂના લેવામાં આવ્યા હોવાનું અન્ન અને ઔષધ નિયમન વિભાગના કમિશનર ડોક્ટર હેમંત કોશિયાએ માહિતી આપી હતી. ભારત સરકારના ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઇન્ડિયા દ્વારા પણ એક ડાયરેક્ટિવને સર્ક્યુલર મળ્યો કે માર્કેટમાંથી મેગીના નમૂના લેવા અને એના ટેસ્ટ રિપોર્ટ ભારત સરકારની ફૂડ સેફ્ટી ઓથોરિટી સાથે શેર કરવા. તો એના ભાગરૂપે આજ સુધીમાં લગભગ રાજ્યના દરેક જિલ્લામાંથી અને મોટા મોટા કોર્પોરેશનમાંથી લગભગ આશરે 37 જેટલા મેગીના નમૂના લેવામાં આવ્યા છે. આ નમૂનાઓ રાજ્યની જે ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી છે, રાજકોટ છે, ભુજ છે અને બરોડા છે, ત્યાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહેલા છે. જો રિપોર્ટમાં કંપની કસૂરવાર સાબિત થશે તો તેની સામે ગુજરાતમાં પણ કડક પગલાં લેવામાં આવશે તેમ આરોગ્યમંત્રી નીતિન પટેલે કહ્યું હતું. મેગીનું ઉત્પાદન ગુજરાત રાજ્યમાં કોઈ પણ જગ્યાએ થતું નથી. મેગીનું વિતરણ અને માર્કેટિંગ એટલે કે બજારમાં અહીંયા વેચાણ થાય છે જુદી જુદી દુકાનો ઉપરથી, સ્ટોરમાંથી. જો કદાચ કોઈ અનિયમિતતા કે ભેળસેળ અથવા હાનિકારક દ્રવ્ય માલુમ પડશે તો ભારત સરકારને અમે એનો રિપોર્ટ કરીશું અને રાજ્યને જે સત્તા છે એ પ્રમાણે એના ઉપર અમે કાયદાકીય કાર્યવાહી કરીશું. ગુજરાતભરમાંથી લેવામાં આવેલા નમૂનાના રિપોર્ટમાં આરોગ્યને હાનિ પહોંચાડનારા તત્વો જણાઈ આવશે તો ગુજરાતમાં પણ મેગી કંપનીએ આકરા પગલાં સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. પાણી પ્રશ્ને ભાજપ સરકાર પર પસ્તાળ પાડનારી કોંગ્રેસને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે મથતા પક્ષ તરીકે ગણાવી છે. ગાંધીનગર ખાતે એક કાર્યક્રમ બાદ પત્રકારો સાથેની વાતચીતમાં આનંદીબેને પાણી પ્રશ્ને કોંગ્રેસે આપેલા આવેદનપત્ર સંદર્ભે જણાવ્યું કે કોંગ્રેસ પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા હવાતિયા મારી રહી છે અને તેથી જ આવા ખોટા મુદ્દાઓ લઈને સરકાર સામે આક્ષેપો કરે છે. વાસ્તવમાં રાજ્ય સરકારે પાણી સંદર્ભે પર્યાપ્ત આયોજન કર્યું છે. મંત્રીએ સારો વરસાદ થવાની આશા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પાણી મુદ્દે કુદરત પર પણ વિશ્વાસ છે. હવામાન વિભાગે એવું નથી કહ્યું, એમના એમ છે ને, દર વર્ષે 97-95% વરસાદની શક્યતાઓ હોય છે, એ પ્રકારની વાત એમણે કરી છે. અને એવું નથી કે ગુજરાતમાં જ આ થવાનું છે, એમણે જુદા જુદા વિભાગો સાથેની ચર્ચાઓ કર્યા પછી આ નિર્ણય કરેલો છે. અને આપણી પાસે પાણી છે, વરસાદ આવશે એવી મને પૂર્ણ શ્રદ્ધા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 49 જેટલા દેશી બોમ્બ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. અમદાવાદના નારોલ સર્કલ પાસેથી બોમ્બ લઈને જઈ રહેલા ઇરફાન નામના આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીને આધારે વોચમાં રહેલી પોલીસની ટીમે વિશાલા સર્કલથી નારોલ તરફ જતા રસ્તા પરથી આરોપીને 49 જેટલા હાથ બનાવટના બોમ્બ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે ઉત્તર પ્રદેશના રહેવાસી અલ્તાફ ઉર્ફે સમીરે આ બોમ્બ આપ્યા હોવાની કબૂલાત કરી હતી. પોલીસ આરોપી મોહમ્મદ ઇરફાનની વધુ પૂછપરછ કરી રહી છે અને પોલીસને આશા છે કે આરોપી પાસેથી વધુ ચોંકાવનારી વિગતો સાંપડશે. મેટલ ટીન કે અંદર બોલ બિયરિંગ્સ, કીલ મતલબ નેઇલ ઓર જો વિસ્ફોટક પદાર્થ હૈ ઉસકો યુઝ કરકે ઇન્હોને બનાયા હુઆ થા ઓર ઉસકે ઉપર સે સુતરી બાંધા હુઆ થા. ઇસ બોમ્બ કો હમને ડિફ્યુઝ કરકે જો સેમ્પલ્સ હૈ વો એફએસએલ મે ભેજા હુઆ હૈ ઓર સભી બોમ્બ્સ કો હમને ડિફ્યુઝ કિયા હુઆ હૈ. મોદી સરકારે આદર્શ ગ્રામ યોજના શરૂ કરી તેનો યશ સાબરકાંઠાના પુસરી જેવા નાનકડા ગામને ફાળે જાય છે. તમામ આધુનિક સુખ સગવડ ધરાવતું આ પુસરી ગામ દેશનું પહેલું ડિજિટલ વિલેજ પણ છે. ગ્રામવાસીઓ ખુદ આધુનિક સગવડોની માવજત કરે છે તે ખરેખર કાબિલે દાદ દાખલો છે. ગુજરાતનું આ નમૂનેદાર ગામડું દેશ દુનિયામાં છવાઈ ગયું છે. પુસરી ગામ પાસે સીસીટીવી કેમેરા, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એરકન્ડિશન સ્કૂલ, વાઇફાઈ, બાયોમેટ્રિક મશીન,
સ્થાનિક બસ સેવા તથા પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે. સ્માર્ટ વિલેજની વ્યાખ્યામાં બંધ બેસે તેવું બધું જ પુંસરીમાં છે. અમદાવાદથી માત્ર 100 કિલોમીટર દૂર આવેલું આ ગામડું માને છે કે પુંસરીને ધ્યાનમાં રાખી પ્રધાનમંત્રી મોદીએ આદર્શ ગ્રામની પરિકલ્પના વહેતી મૂકી છે. આજના સમયમાં ઇન્ટરનેટ વગર યુવાનોના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. અમારા ગામમાં 50 રૂપિયામાં 1 મહિના માટે વાઈફાઈ આપવામાં આવે છે. તેના દ્વારા યુવાનો દેશ વિદેશની માહિતી થોડી ક્ષણોમાં મેળવી શકે છે. સરપંચ કો કોઈ ભી સૂચના દેની હૈ યા યોજના દેની હૈ તો વો ફોન દ્વારા મોબાઈલ દ્વારા યા વો પંચાયત મેં આકે ઉસસે સાઉન્ડ સિસ્ટમ દ્વારા વો બોલતે હૈ ઓર સબકો સુનાઈ દેતા હૈ. હમારી પંચાયત મેં બાયોમેટ્રિક સિસ્ટમ એટેચ કી ગઈ હૈ ઓર અપને પંચાયત કા કર્મચારી કા કોન સે ટાઈમ પે આતા હૈ કોન સે ટાઈમ પે જાતા હૈ વો ઉસકા એટેર રિપોર્ટિંગ હોતા એટેચ હોતા હૈ. 2006માં હિમાંશુ પટેલ જેવો આગેવાન પુંસરીને મળ્યો. જો કે આ અગાઉ આ ગામડું પણ બીજા બધા ગામડા જેવું ગંદુ, ગોબરું અને પછાત જ હતું. આ માણસે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મળતા પૈસાનો એવો બહેતરીન ઉપયોગ કર્યો કે ગામડાને સગવડમાં શહેરથી પણ ચડિયાતું બનાવી દીધું. કટકે કટકે 16 કરોડ વાપરીને પુંસરીને મોડર્ન વિલેજ બનાવનાર હિમાંશુભાઈ ભણતરને ખૂબ મહત્તા આપે છે. મેં પહેલે કી બાત કરું તો ઇસ ગાંવ મેં ડ્રેનેજ લાઈન નહીં થી. ડ્રેનેજ કી બહોત બડી દિક્કત ઇસ ગાંવ મેં થી. ઇસ ગાંવ કી સ્ટ્રીટ લાઈટ ડિસ્કનેક્ટ થી. ઇસ ગાંવ મેં વોટર મેનેજમેન્ટ કી પ્રોબ્લેમ થી. વેસ્ટ કલેક્શન કી ફેસિલિટી નહીં થી. ટેકનોલોજી કા યુઝ ઇસ ગાંવ મેં નહીં થા. વો સારી ચીજે 2006 કે બાદ આફ્ટર આઈ ઓર ઉસકી વજહ સે હી 2010 મેં ઇસ ગાંવ કો રાજ્ય કી શ્રેષ્ઠ પંચાયત ઘોષિત કિયા ગયા. એ દેશ કા પહેલા વિલેજ હૈ કે જિસકી ગાંવ કી 100% સ્ટ્રીટ લાઈટ વો LED સ્ટ્રીટ લાઈટ હો. પરિણામે પુંસરીની એરકન્ડિશન શાળામાં કમ્પ્યુટર, LED સ્ક્રીન, ક્લાસબોર્ડ તથા પ્રોજેક્ટર પણ કાર્યરત છે. અદ્ભુત બની ચૂકેલી શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા બમણી થઈ ચૂકી છે. પણ ડેવલપમેન્ટ કરના હૈ તો એજ્યુકેશન કી આવશ્યકતા ઉતની હી હૈ. ઇસ ગાંવ મેં આજ એજ્યુકેશન મેં સારી સ્કૂલો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગ નહીં હુએ. બચ્ચો કો પીને કા પાણી કે મિનરલ પ્લાન્ટ મિલે. કમ્પ્યુટર લેબ ઓપરેટ હોને લગી. ઈ સેન્સ ઓડિયો વિડિયો વિઝ્યુઅલ કા સોફ્ટવેર પંચાયત ઇન્સ્ટોલ કરાતી હૈ. ડ્રોપઆઉટ બચ્ચે આ ઝીરો હૈ. ગામનો વહીવટ સંભાળતી 11 સભ્યોની સમિતિમાં 5 મહિલા છે. સરપંચની ઓફિસ કોર્પોરેટ જેવી છે. તેમાં કોન્ફરન્સ હોલ પણ છે. નાગરિકને સગવડ આપવામાં શહેરથી પણ 2 કદમ આગળ રહેલા પુંસરી ગામની તાસીર જ નોખી છે. પ્રધાનમંત્રી મોદીએ હમણાં જનસુરક્ષા યોજના શરૂ કરાવી ત્યારે પણ પુંસરીએ નોખો ચીલો ચાતર્યો. ગામના 6,000 નાગરિકોનું પ્રીમિયમ પંચાયતે ભરવાનું નક્કી કર્યું છે, જે બાબતે ખુદ પ્રધાનમંત્રીએ શાબાશી આપતું ટ્વીટ કર્યું હતું. આવા ગામેથી હવે સ્થળાંતર પણ કોણ કરે? ઉલટું મુંબઈમાં સ્થાયી થયેલા નવીન જેવા લોકો ગામમાં પાછા આવવા લાગ્યા છે. ભારતીય સ્ટેટ બેંક પુંસરી શાખા ઓર પુંસરી ગ્રામ પંચાયત દોનોને મિલકર 18 સાલ સુધી ઉપર કે સભી નાગરિકો કો સુવિધા મિલે ઇસલિયે પુંસરી ગ્રામ પંચાયતને 12 રૂપિયા પ્રીમિયમ વાળા વીમા કા સભી પ્રીમિયમ પુંસરી ગ્રામ પંચાયત પે કરેગી. हम पुंसरी ग्राम पंचायत और भारतीय स्टेट बैंक पुंसरी ब्रांच का शुक्रिया अदा करते. આટલા સુખ વચ્ચે ઉછરેલી છોકરી લગ્ન કરી બીજે ગામ જાય ત્યાં તેને ફાવતું પણ નથી. પરિણામે પુંસરીએ ઠરાવ કર્યો છે કે ઘેર ઘેર શૌચાલય વગરના ગામમાં કોઈએ દીકરી પરણાવવી નહીં. વાઈફાઈ વગર ચાલશે પણ શૌચાલય તો જોઈશે જ. શૌચાલય ઝુંબેશ માટે બીજા ગામડા ઉપર દબાણ ઊભું કરવામાં પણ પુંસરી સફળ રહ્યું છે. મારી દીકરી એવા ઘેર પહેરાવાની કે એના ઘેર સંદર્શ બાથરૂમ હોય એના ઘેર પહેરાવાની નક નહીં પહેરાવાની. જો કે આ સરપંચનો ઉજમ હજુ ઠંડો થયો નથી. તેઓ પ્લાસ્ટિકના કચરામાંથી વીજળી બનાવતો પ્લાન્ટ નાખવા મથે છે, તો કચરો ભેગો કરવા ઇલેક્ટ્રિક રિક્ષા તેમને લાવવી છે. આનંદીબેન સરકાર 52 લાખ રૂપિયા મંજૂર કરી પુંસરીને ફતેહના આશીર્વાદ આપી ચૂકી છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજ્યભરના વાતાવરણમાં મંગળવારે સાંજથી જ પલટો આવતા છૂટાછવાયા વરસાદથી ચોમાસાના આગમનની છડી પોકારાઈ ચૂકી છે. મંગળવારે રાજ્યના વિવિધ ભાગોમાં છૂટાછવાયા વરસાદ બાદ આજે ગાંધીનગર અને મહેસાણામાં વરસાદી ઝાપટું વરસી ગયું હતું. સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, ગોંડલ, કાલાવડ, જેતપુર પંથકમાં સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભાવનગર જિલ્લાના સંખ્યાબંધ સ્થળોએ પણ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો કચ્છમાં પણ કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થયાના અહેવાલ છે. અંજાર અને ભુજમાં વાવાઝોડા સાથે વરસાદ થયો હતો અને તૈયાર કેરીને નુકસાન થયું હતું. દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે.
साबरकांठाना जिल्लाना ईडर वडाली पोशित्रा अने खेड़ब्रह्मा खाते मंगलवारे अचानक वावाझोड़ा साथे तूटी पड़ेला वरसाद अने वीज पुरवठो खोरवाई गयो हतो अने केटलाक स्थळोए वीज थांभला पण तूटी पड़्या हता। खेड़ब्रह्मामां तोतिंग वृक्षो धराशायी थता केटलाक स्थळे वाहन व्यवहार खोरवाई गयो हतो। वडाली तालुकाना देलवाड़ा वसाहतमां घासचारा पर वीज तणखो झरता रबारीनुं काचुं घर सळगी उठ्युं हतुं। जो के बादमां तरत ज धोधमार वरसाद चालू थता आग बुझाई जवाथी वधु नुकसान थता अटक्युं हतुं तेम खेड़ब्रह्माना मामलतदार एचएन મોદીએ જણાવ્યું હતું। વરસાદને કારણે ખેડબ્રહ્માના માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં મૂકેલા ઘઉં, એરંડા, મગફળી વગેરે ધાન પલળી જતા મોટા પાયે નુકસાન થયું હતું, જ્યારે ખેતરોમાં પણ વરસાદથી ઊભા પાકને નુકસાન થયું હોવાનું માર્કેટ યાર્ડના સેક્રેટરી ડીપી દેવડાએ જણાવ્યું હતું। જુવાર બાજરી પણ મોટા ભાગે ખેતરમાં જ છે અને પલળવાથી બગડેલો છે। ગામડામાંથી તથા નગરપાલિકા વિસ્તારમાં સમાચાર મેળવતા ચારથી પાંચ ઝાડ પડી ગયેલા છે અને થોડા વીજળીના થાંભલાઓને અસર થયેલ છે। અન્ય કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી। રાજ્યભરમાં છૂટાછવાયા વરસાદ સાથે ચોમાસાના આગમનની છડી પોકારતા નર્મદા જિલ્લાના ખેડૂતો વાવણીની તૈયારીમાં લાગી ગયા છે। નર્મદા જિલ્લાની 90% વસ્તી ખેતી પર નિર્ભર છે અને નર્મદા જિલ્લાના 60% વિસ્તારમાં બિનપિયત એટલે કે ચોમાસુ આધારિત ખેતી થાય છે। એક અંદાજ પ્રમાણે નર્મદા જિલ્લામાં 1,10,000 સેક્ટર જમીનમાં ખેતી થાય છે, જેમાં કપાસ, ડાંગર, તુવેર, મકાઈ, જુવાર અને સોયાબીનની ખેતી મુખ્ય છે। છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવતા નર્મદાના ખેડૂતો તેમના ખેતરમાં સાફ સફાઈ કરી વાવણી કરવામાં વ્યસ્ત થઈ ગયા છે। તાજેતરમાં જ નર્મદા ખાતે યોજાયેલા કૃષિ મેળામાં ખેડૂતોને કીટ અપાઈ હતી, જેનો ઉપયોગ હાલ તેઓ વાવણીમાં કરતા હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારી ચિરાગ પટેલે જણાવ્યું હતું। કીટ અમને મળેલી છે, એનો ઉપયોગ ભરપૂર કરવાના છે। દર વર્ષે આ કીટ મળે છે, એનો ફાયદો થાય છે અને આ વર્ષે પણ સારી એવી કૃષિ મોસમે બિયારણની કીટ મળેલી છે અને નર્મદા જિલ્લામાં જે ચોમાસા આધારિત ખેતી છે અમારી, એની અહીં ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે જેથી કરીને ચોમાસું સારું આવે। નર્મદા જિલ્લાની વાત કરીએ તો મુખ્યત્વે પાકોમાં કપાસ, ડાંગર અને તુવેર મુખ્યત્વે પાકો છે। હવામાનની વાત કરીએ તો હમણાં જ 2 દિવસમાં જે હવામાનમાં પલટો આવેલો છે એટલે ખેડૂતોએ પોતાની ખેતીની તૈયારીઓ શરૂ કરી દીધેલી છે। બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા માતા પિતાએ બાળકોને પ્રોત્સાહિત કરવા જોઈએ તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું। ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાની બાળ ચિત્ર સ્પર્ધા અને બાળ સંમેલનનું આયોજન કરાયું હતું। મહાત્મા ગાંધી અને સ્વચ્છતા વિષય પર આધારિત આ ચિત્ર સ્પર્ધાના સ્પર્ધકોને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે બાળકોમાં સ્વચ્છતા સંદર્ભે જાગૃતિ લાવવા આ પ્રકારના આયોજનો થાય તે જરૂરી છે। ચિત્ર સ્પર્ધામાં ધોરણ 6-12 તથા યુનિવર્સિટીના 385 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જે પૈકી પ્રાથમિક અને માધ્યમિકમાં 5-5 તથા યુનિવર્સિટીના 3 વિદ્યાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે પ્રમાણપત્ર અને રોકડ ઇનામ એનાયત કરાયા હતા। ગુજરાત સરકારે જે રીતે મને પ્લેટફોર્મ આપ્યું છે આગળ વધવાનું, એ મારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। જે બાળકો શ્રેષ્ઠ આવ્યા હતા એવા બાળકોને તાલીમ આપવામાં આવી, જેમાં ગુજરાતના ચિત્રકાર ભાઈ બહેનોએ પણ આવા બાળકોને મદદ કરી, એમને શીખવાડ્યું, એમનું અવલોકન કેવી રીતે કરવું એ પણ એમને શીખવાડ્યું, રંગપૂર્ણી કેવી રીતે કરવી, જુદા જુદા રંગોની પૂર્ણી કેવી રીતે કરવી, વિષયો કેવી રીતે સિલેક્શન કરવું, આ બધું જ એમના દ્વારા થયું અને એક સારો ઓપ આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો। ત્યાર પછી શિક્ષણ વિભાગે આજે એ લોકોને એક સ્પર્ધાનું આયોજન કર્યું છે, લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લીધો છે અને અત્યારે આ સરસ મજાના ચિત્રો બાળકો દોરી રહ્યા છે। એમાં કોલેજના પણ બાળકો છે, પ્રાથમિકના પણ બાળકો છે, એની અંદર યુનિવર્સિટીના પણ બાળકો છે અને એમાં મુંગાભેરા બાળકો પણ છે। અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનમાં પ્રવાસી માટે સગવડોનો ઉત્તરોત્તર વધારો થાય તેવા વિવિધ વિકાસ કાર્યોને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા। અમદાવાદ પશ્ચિમના સાંસદ કિરીટ સોલંકીએ કાલુપુરથી સરસપુરને જોડતા ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું, સાથે જ પ્લેટફોર્મ નંબર 4 અને 5 ઉપર યાત્રી લિફ્ટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સરસપુરની બંને બાજુની એન્ટ્રી ગેટનો શિલાન્યાસ પણ કરાયો। આ પ્રસંગે રેલવેના ઉચ્ચ અધિકારીએ આ વિકાસ કાર્યોનો લાભ લોકોને મળી રહેશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો। ભૌગોલિક રીતે સરસપુર અને કાલુપુર વચ્ચે
રેલવે સ્ટેશન આવેલું હોવાથી ઓવરબ્રિજ શરૂ થતા જનતાને રાહત રહેશે. અમદાવાદ ડિવિઝનમાં 450 કરોડનું જે એલોકેશન થયું છે, ડબલિંગ થવાના છે, 3 થવાના છે, બ્રોડગેજમાં પરિવર્તન થવાના છે, એવા અનેકવિધ કામો થઈ રહ્યા છે. હું રેલવે મંત્રી અને રેલવે ડિપાર્ટમેન્ટને ખાસ કરીને અમદાવાદના DRM અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અમૂલ દૂધમાં લીટર દીઠ ₹2 નો ભાવ વધારો સામાન્ય નાગરિક માટે બોજારૂપ બન્યો છે, પરંતુ બનાસ ડેરીના પશુપાલકો માટે આનંદદાયક સાબિત થયો છે. બનાસ ડેરીએ દૂધમાં લીટર દીઠ ₹2 ના ભાવ વધારાની અસર પશુપાલકોને અપાતા ફેટના દરમાં પણ આપી છે. અત્યાર સુધી બનાસના પશુપાલકોને ફેટ પેટે પ્રતિ કિલોએ ₹580 મળતા હતા, જેમાં વધારો કરીને ભાવ પ્રતિ કિલોએ ₹600 કરી દેવાયો છે. આ ઉપરાંત બનાસ ડેરીએ તેને થયેલા નફામાંથી તેના 3.5 લાખથી વધુ ખેડૂતોને ₹590 કરોડનો નફો વહેંચવાની જાહેરાત કરતા પશુપાલકોમાં આનંદ છવાયો છે. દર મહિને 40 લાખ રૂપિયા આ 200 કુટુંબના ઘર સુધી પહોંચે છે અને એના થકી એમનો આ જીવન ધોરણ ચાલી રહ્યું છે અને ખૂબ સારી રીતે લોકો જીવી રહ્યા છે. રાજકોટ રેલવે સ્ટેશન ખાતે ઉપભોક્તા પખવાડાની ઉજવણી અંતર્ગત રાજકોટના ડિવિઝનલ રેલવે મેનેજર અનુરાધા ખાવડેકરે મુસાફરો સાથે તેમને મળતી સુવિધાઓ અને તે સંદર્ભે રહેલી સમસ્યાઓની ચર્ચા કરી હતી. રેલવે ક્રોસિંગ અવેરનેસ અંતર્ગત આમ્રપાલી ફાટક ખાતે નાગરિકોને માનવરહિત ફાટક ઓળંગતી વખતે લેવાની થતી કાળજી અંગે DRMની હાજરીમાં રેલવે અધિકારીઓએ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે લોકજાગૃતિ માટે વિવિધ બેનર્સ સાથેની રેલી પણ યોજવામાં આવી હતી. ક્રોસિંગ પે અગર વો ભી કોઈ ભી કેરલેસનેસ બરતે ઓર દુર્ભાગ્યવશ એક્સિડેન્ટ હો જાતા હૈ, યે લો કે અનુસાર પૂરી તરહ સે ઉસ રોડ યુઝર કી હી ગલતી હૈ. યે બાત હમ સારી યાત્રીઓ કે લીએ ઓર રોડ યુઝર્સ કે લીએ હમ યે સંદેશ પહોંચાના ચાહતે હૈ. દેશભરમાં ચાલી રહેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત પશ્ચિમ રેલવેએ સફાઈ માટેની અનોખી પદ્ધતિ અપનાવી છે. ચાલુ ટ્રેને ગંદકી સાફ કરવા માટે પ્રવાસીઓએ હવે માત્ર એક SMS જ કરવાનો રહેશે. જોઈએ એક અહેવાલ. મોટાભાગે ટ્રેનની સાફ સફાઈ કોઈ મોટા સ્ટેશન કે ચોક્કસ સમયે જ કરાતી હોય છે અને બાકીના સમયે પ્રવાસીઓ ટ્રેનમાં ગંદકીની ફરિયાદો કરતા નજરે પડે છે. જો કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પશ્ચિમ રેલવેએ ટેકનોલોજીની મદદ લઈને એક અનોખી પહેલ કરી છે, જેમાં ચાલુ ટ્રેનમાં સફાઈ માટે નિમાયેલા કર્મચારીઓને ખાસ મોબાઈલ ફોન અપાયો છે. અમદાવાદથી ઉપડતી 5 જેટલી રાજધાની ટ્રેનોમાં આ સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. સાફ સફાઈ કો લેકર ભારતીય રેલ કાફી સજગ હૈ ઓર ઇસકો દેખતે હુએ સ્ટેશન્સ કે પ્લેટફોર્મ્સ ટ્રેક ઓર ઓનબોર્ડ હાઉસકીપિંગ સર્વિસિસ કો બહેતર બનાયા જા રહા હૈ. જિસમે OBHS કી અગર વાત કી જાય તો 5 ટ્રેને જો અમદાવાદ મંડલ કી હૈ, જિસમાં OBHS સેવાએ પ્રારંભ કી જા ચુકી હૈ ઓર આને વાલે સમય મેં અતિશીઘ્ર 15 ઓર ટ્રેનો મેં યે સુવિધાએ પ્રારંભ હોગી. ઇસકે લીએ ઓનબોર્ડ હાઉસકીપિંગ સર્વિસિસ કે તહત યાત્રીઓ કે લીએ એક SMS અલર્ટ યા SMS સેવા ભી શરૂ કી ગઈ હૈ. અગર યાત્રી અપને બર્થ કે આસપાસ યા કોચ મેં કોઈ ગંદગી પાતે હૈ તો ઉસે જો એક રેલવે દ્વારા હેલ્પલાઇન નંબર દિયા ગયા હૈ ઉસ પર અપની સંપર્ક કર સકતે હૈ. સફાઈ માટેની આ નવી સુવિધામાં પ્રવાસીઓએ રેલવે દ્વારા અપાયેલા એક નંબર પર ગંદકી અંગેનો SMS કરવાનો હોય છે. આ SMSમાં પ્રવાસીએ પોતાનો PNR નંબર લખવાનો રહેશે. SMS કરતા ટ્રેનમાં હાજર સફાઈ કર્મચારી તરત જ જે તે ડબ્બામાં સફાઈ માટે પહોંચી જશે. પ્રવાસીઓને આ અનોખી સુવિધાથી ઘણો જ આનંદ છે. અને આ જે SMSની સુવિધા છે એ ખૂબ સારી છે અને ટ્રાવેલર્સને એનો બેનિફિટ સારો મળે એવી ઈચ્છા, ઘણી સારી વ્યવસ્થા છે અને આગળ બી ઘણી બધી ટ્રેનોમાં એ થાય એવું અપેક્ષા રાખીએ. આ જે રેલવે જે સુવિધા આપેલી છે SMSની, જે કોચમાં કંઈ પણ ડબ્બો બગડે કે કંઈ વસ્તુ ઢોળાય અને આપણે SMS કરીએ તાત્કાલિકથી એ સસાપાઈ લેવામાં આવે છે, એ સુવિધા ખરેખર શતાબ્દી એક્સપ્રેસ માટે સારામાં સારી છે. અને આ જે નવી સ્કીમ SMS-વાળી જે થઈ છે ક્લિનિંગ માટેની, એ બહુ અતિ ઉપયોગી અને અતિ સ્વચ્છતાપૂર્ણ લાગે છે અને આ જળવાઈ રહે એવી અપેક્ષા રાખીએ છીએ કે આવું ને આવું કામ, સારું કામ, સ્વચ્છતા અભિયાન
કરતા રહે અને લોકો એને પ્રોત્સાહન આપી અને એને સગવડતા ભર્યું બનાવે. ચાલુ ટ્રેને સફાઈની આ સુવિધા હાલ તો 5 ટ્રેનમાં જ પૂરી પડાય છે, પરંતુ આગામી દિવસોમાં બીજી ટ્રેનોમાં તેને અમલી બનાવવાની યોજના છે. પશ્ચિમ રેલવેની સફાઈ માટેની આ પહેલ સ્વચ્છતા અભિયાન અંગે રેલવેની જાગૃતિ તેમજ કટિબદ્ધતાને દર્શાવે છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ખેડૂતોને કોઈ સિંચાઈ બિયારણની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ હોવાનું કેન્દ્રીય મંત્રી રાધામોહન સિંઘે કહ્યું છે. કેન્દ્રની મોદી સરકારને એક વર્ષ પૂર્ણ થતાં કૃષિ મંત્રાલય દ્વારા કરવામાં આવેલી વિગતો આપવા માટે કેન્દ્રીય કૃષિમંત્રીએ પત્રકાર પરિષદ યોજી હતી. કૃષિ મંત્રાલય દ્વારા એક વર્ષમાં થયેલી કામગીરીની વિગતો આપતા કેન્દ્રીય કૃષિમંત્રી રાધામોહન સિંઘે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત રાજ્યોમાં સંવર્ધન કેન્દ્રો શરૂ કરવામાં આવશે, જેના દ્વારા પશુઓની દેશી જાતિને ઉત્પન્ન કરી શકાય. રાષ્ટ્રીય ગોકુલ મિશન ઓર ઉસકે તહત પ્રધાનમંત્રીજીને 50 કરોડ રૂપિયા અલગ સે દિયા થા દેશી નસ્લો કે લગભગ 24 રાજ્યો કે અંદર 25 પરિયોજનાએ જિસમે કઈ યોજનાએ हमने 498 करोड़ की स्वीकृति दी है और बड़े पैमाने पर हर राज्यों में देशी नस्ल के गांवों के संवर्धन के लिए ब्रीडिंग सेंटर्स और कई प्रकार के कार्यक्रम अब चलने शुरू हो गए. प्रधानमंत्री सिंचाई योजना हेठळ 24 राज्यों में 5,300 करोड़ रूपया केन्द्र सरकारे फाळव्या होवानी पण कृषि मंत्रीए पत्रकारों ने माहिती आपी हती. તેમણે ઉમેર્યું હતું કે આ યોજનાને કારણે ખેડૂતોને કૃષિ માટેના પાણીની સમસ્યાનું સમાધાન મળશે. પ્રધાનમંત્રી સિંચાઈ યોજના શરૂ કી ગઈ હૈ ઓર ઇસકે લિયે 5,300 કરોડ રૂપિયે કી રાશિ આવંટિત કી ગઈ હૈ ઓર 3-4 મંત્રાલયો કે દ્વારા જો પૈસે જાતે હૈ ઉસકા આવંટન રાજ્યો કો ભેજ દિયા ગયા હૈ ઓર એક ગાઈડલાઈન જા રહા હૈ કી જિલ્લા સ્તર પર હમ ઇરિગેશન પ્લાન બનાએ ઓર હર ખેત કો પાણી પહોંચાને કી યોજના को जब तक हम जमीन पर उतार नहीं ले तब तक हम सुख चैन से न बैठे. દરેક ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ આપવામાં આવશે અને દર 3 વર્ષે તેને રિન્યુ કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ આ માટે 200 કરોડ રૂપિયા ફાળવાયા હોવાની પણ કૃષિમંત્રીએ માહિતી આપી હતી. દેશના તમામ ઘરો વીજળીથી ઝળહળતા થાય તે માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ હોવાનું કેન્દ્રીય ઉર્જામંત્રી પિયુષ ગોયલે કહ્યું છે. તેમણે દૂરદર્શન સાથેની ખાસ વાતચીતમાં કહ્યું હતું કે સૌર ઉર્જાના વધુ ઉપયોગ માટે પણ એક યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર ખેડૂતો સુધી વીજળી પહોંચાડવા અલગ ફીડર સિસ્ટમ લગાડવાની દિશામાં કાર્ય કરી રહી હોવાનું કેન્દ્રીય ઉર્જામંત્રી પિયુષ ગોયલે ડીડી ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. સાથે જ વર્ષ 2019માં દેશના તમામ ઘર સુધી વીજળી પહોંચાડવાના લક્ષ્યને પહોંચી વળવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. એફિશિયન્સી સિસ્ટમ મે આય લોસેસ કમ હો ચોરી કમ હો કિસ પ્રકાર સે સેપરેટ ફીડર જો દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના કે થ્રુ હમ લા રહે હૈ जिससे किसानों को पर्याप्त बिजली सीधा उनके खेत तक अलग फीडर से मिले. इन सब आईपीडीएस में हम स्मार्ट मीटरिंग ला रहे हैं. इन सब योजनाओं से एक परिवर्तन आएगा, जिस परिवर्तन से एफिशिएंसी के माध्यम से बिजली सस्ती होगी. सौर ऊर्जा. दर्शक मित्रों, हवे जो ये हवामान समाचार.
દર્શક મિત્રો, આ સાથે જ આજનો ન્યૂઝ ફોકસ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.